રાજકોટ ની પીડીયુ મેડિકલ કોલેજ માં તારીખ 20 જુલાઈ મેડિકલ કોલેજ માં કમ્યુનિટી મેડિસિન નું લેક્ચર ચાલી રહ્યું હતું। આ દરમિયાન મહિલા પ્રોફેસર વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવતા હતા ત્યારે પાછળની બેન્ચ પર બેઠેલા વિદ્યાર્થીઓએ આગળ આવી અને બેસવા માટે પ્રોફેસર દ્વારા કહેવામાં આવ્યું હતું। જો કે આદેશને અવગણીને વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ ત્યાં જ બેઠા રહ્યા હતા। ઉલટાનું તેમણે મહિલા પ્રોફેસર વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરતા મામલો ગરમાવ્યો હતો। તો આ પછી મહિલા પ્રોફેસર દ્વારા મેડિકલ કોલેજના ડીન ડોક્ટર મુકેશ સામાણીને લેખિત ફરિયાદ કરવામાં આવી હતી, જેના આધારે ડીન દ્વારા ટીખળ કરનારા વિદ્યાર્થીઓની સાથે જ 200 જેટલા વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરવાનો હુકમ કર્યો છે। તો આ અંગે ડીન ડોક્ટર મુકેશ સામાણી દ્વારા જણાવાયું હતું કે ચોક્કસ રીતે કયા વિદ્યાર્થી કે વિદ્યાર્થીનીએ અભદ્ર ટિપ્પણી કરી છે તેનો ખુલાસો થઈ શક્યો નથી, પરંતુ આ પ્રકારની ટિપ્પણી સાખી લેવાય તેવી ન હોવાથી આખા ક્લાસ સામે પગલા ભરાય તે જરૂરી છે, અને જેથી ભવિષ્યમાં આ પ્રકારની ઘટના બીજી વખત બને નહીં, અને એકંદરે 200 જેટલા વિદ્યાર્થીને મેડિસિન કોમ્યુનિટી વિષયના લેક્ચરમાં 15 દિવસ સુધી બેસવા દેવામાં આવશે નહીં, અને જો બીજી વખત આ પ્રકારની હરકત કરવામાં આવશે તો આકરી કાર્યવાહી કરવામાં આવનાર હોવાનો નિર્દેશ પણ ડીન દ્વારા કરવામાં આવ્યો છે। તો આ બધાની વચ્ચે સાગમટે 200 જેટલા વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવતા જે વિદ્યાર્થીનો આ પ્રકારની ટિપ્પણી કરવામાં રોલ ન હતો તેમાં રોષ ભભૂકી ઉઠ્યો છે। જો કે આ અંગે ડીનનું કહેવું છે કે કદાચ વિદ્યાર્થીને બોલાવવામાં આવે તો પણ તેઓ પોતાની ભૂલ સ્વીકારશે નહીં, એટલા માટે બીજી વખત આવી ભૂલ થાય જ નહીં તે માટે આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે। તો હાલ વિદ્યાર્થીઓને પ્રવેશ હોસ્ટેલમાં પ્રવેશતા રોકવામાં આવશે નહીં, પરંતુ જો બીજી બાજુ અને બીજી વખત આ પ્રકારની ઘટના બનશે તો હોસ્ટેલમાંથી પણ બહાર કાઢવામાં સહિતના પગલાઓ પણ લેવાઈ શકે તેમ છે। થર્ડ MBBS પાર્ટ 1 ની બેચના વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરવામાં આવેલી છે। એમના દ્વારા ક્લાસરૂમમાં ચાલુ ક્લાસ દરમિયાન વધારે ગેરશિસ્ત વાળું વર્તન કરવાથી એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે। જ્યારે એક લેડીઝ ટીચર છે, એમનું લેક્ચર ચાલુ હતું ત્યારે વારંવાર એમના દ્વારા સૂચના આપવા છતાંય સતત ગેરશિસ્ત વાળું વર્તન ચાલુ રાખવાથી એમને સસ્પેન્ડ કરવામાં આવેલા છે। 200 વિદ્યાર્થી એમને સસ્પેન્ડ એક વિષય પૂરતું, જે આ કોમ્યુનિટી મેડિસિનના વિષયમાં બનાવ બન્યું એ વિષયના લેક્ચર એટેન્ડ ના કરી શકે બે વીક માટે। એમના કેરિયર પર આ વસ્તુને લીધે તો મોટી અસર પડે એવું ના કહી શકાય। આપણે વિદ્યાર્થીઓને કેરિયર બગડે એ હેતુથી એને સસ્પેન્ડ નથી કરેલા, પણ આપણે વિદ્યાર્થીઓને એક વ્યવસ્થિત એટેન્ડ કરી શકે, આખા ક્લાસરૂમનું શૈક્ષણિક કાર્ય બગડે નહીં અને ભવિષ્યમાં વાતાવરણ સુધરે એ હેતુથી એમને સસ્પેન્ડ કરવામાં આવે છે। જે ટીચર છે એ જે આપણે એમ કહીએ કે જુનિયર થોડા ટીચર કે યંગ હોય એમ, અને મેં વાત કરી પેલા કે લેડી ટીચર, તો એમના આ જે ક્લાસરૂમમાં બન્યું એ શું શું બન્યું એ બધી વાત એમણે એમના હેડ ઓફ ડિપાર્ટમેન્ટને કરી, અને હેડ ઓફ ડિપાર્ટમેન્ટે પૂર્વે પણ મને પર્સનલી પણ મળીને વાત કરેલી હતી, અને વ્યક્તિગત પણ જે સ્ટુડન્ટને એવું થયું હોય એટલે એના સામે પણ એવા પગલા વ્યક્તિગત રીતે એક સ્ટુડન્ટ સામે લેવાની જરૂરિયાત ઊભી થયેલી, એટલે ડિટેલમાં જે હેડ ઓફ